ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ. વિદ્યાર્થી મિત્રો, આપણે ચેપ્ટર 2 માં જેટલી બી અગત્યની થિયરી હતી એ દરેક થિયરી આપણે સમાપ્ત કરી ચૂક્યા છે અને હવે આપણે આગળ વધીશું દાખલા તરફ. એટલે મારી એક વિનંતી છે કે હવે પછીના જેટલા બી લેક્ચર્સ તમે જોવા બેસો એ વખત તમારી પાસે કેલ્ક્યુલેટર અને લોગ ટેબલ તો લગભગ જરૂર નહીં પડે, પણ કેલ્ક્યુલેટર અને રફ પેજ માટે તમે રફ કામ માટે રફ પેજ, પેન્સિલ ને પેનનો ઉપયોગ કરી શકો, જેથી તમને લેક્ચર દરમિયાન સાદરૂપ આપવાનું થાય તો તમારે બહુ ઉઠક બેઠક કરવી પડે નહીં. ઓકે, તો આજે આપણે હવે તમારા લખાણ સંબંધિત પ્રશ્ન જે છેલ્લા બે બાકી રહ્યા છે ટેક્સ્ટબુકના 2.12 અને 2.13, આપણે હવે એની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. બંને જે દાખલા છે એની આપણે જે કન્સેપ્ટ છે એ આપણે ઓલરેડી વાત કરી ચૂક્યા છે. લાસ્ટ લેક્ચરમાં આપણે સુયોજન અંશ, વિયોજન અંશ અને વોન્ટ ઓફ અવયવ વચ્ચેના સંબંધની ચર્ચા કરી ગયા હતા. બસ આપણે એમાં જે સૂત્રનો ઉપયોગ કર્યો હતો, આપણે આજે એ જ સૂત્ર અહીં વાપરવાનું છે અને તેના મદદથી આપણે આ દાખલાઓનું સાદુરૂપ કાં તો ગણતરી સહેલાઈથી કરી શકીશું. તો ચલો આજે આપણે દાખલો સ્ટાર્ટ કરીએ. લખાણ સંબંધિત પ્રશ્ન ઉદાહરણ 2.12ની વાત કરીએ આપણે. ગિવન ડેટા તમને કઈ કઈ વસ્તુ આપેલી છે, તો તમને એવું કીધું છે કે 25 ગ્રામ બેન્ઝીન એટલે કે દ્રાવક છે તમારો W1, 25 ગ્રામ બેન્ઝીનમાં જો તમે 2 ગ્રામ બેન્ઝોઇક એસિડ ઓગાળો છો, જો 25 ગ્રામ બેન્ઝીનમાં તમે 2 ગ્રામ બેન્ઝોઇક એસિડ ઓગાળો છો તો ઠાર બિંદુમાં અવનયન 1.62 કેલ્વિનનું માલુમ પડે છે. તમે આગળ કીધું છે કે જો બેન્ઝીનનો મોલર અવનયન અચળાંક Kf બરાબર 4.9 હોય અને બેન્ઝોઇક એસિડ દ્રાવણમાં દ્વિઅણુ બનાવે તો દ્રાવણમાં કેટલા ટકા બેન્ઝોઇક એસિડનું સુયોજન થયું હશે. ઓકે, આમ તો રકમ તમારી ટેક્સ્ટબુકમાં આપેલી જ છે, પણ હું તમને રકમ પણ બોલી રહ્યો અને રકમમાંથી જેટલી વસ્તુ કામની હતી એ વસ્તુ મેં બોર્ડમાં તમને સાંકેતિક ભાષામાં લખેલી છે કે તમને ખબર છે કે 25 ગ્રામ બેન્ઝીન છે અને 2 ગ્રામ બેન્ઝોઇક એસિડ છે, એટલે આપણે ખબર છે કે જેનું વજન વધારે હોય એને આપણે દ્રાવક લઈએ છીએ અને જે ઓછો હોય છે એને આપણે દ્રવ્ય લઈએ છીએ. એટલે બાય ડિફોલ્ટ 25 ગ્રામ બેન્ઝીન તમારો બનશે દ્રાવક અને જેનું વજન છે W1 બરાબર 25 ગ્રામ. 2 ગ્રામ બેન્ઝોઇક એસિડ એ તમારો દ્રાવ્ય બનશે જેનું વજન મેં લખ્યું છે W2 બરાબર 2 ગ્રામ. તમે કીધું છે કે ઠાર બિંદુમાં અવનયન, એનો મતલબ કે તમને ડેલ્ટા TF આપેલો છે 1.62 કેલ્વિન. તમને એવું પણ કીધું છે કે બેન્ઝીનનો Kf મોલર અવનયન અચળાંક, જો વિદ્યાર્થી મિત્રો મેં ખાલી એની કિંમત લખી છે 4.9, મેં એટલા માટે ખાલી કિંમત લખી છે કે હું કિંમત સાથે એકમ લખું એ પહેલાં તમે વિડીયો પોઝ કરીને એનો એકમ લખી શકો છો. એનો એકમ આપણને ખબર છે કે કેલ્વિન, કિલોગ્રામ, મોલ ઇન્વર્સ. ક્લિયર? યાદ રાખજો કે પહેલો કે કેપિટલ અને બીજો કે કયો હશે? સ્મોલ. ફર્ધર અમે એવું કીધું કે જો એસિડ દ્વિઅણુ બનાવે તો સુયોજનના ટકા આપણે શોધવાના છે. તો ચલો આપણે દાખલાની થોડી ઘણી શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, તમને ડેલ્ટા TF આપેલો છે, તો સૌપ્રથમ આપણે ડેલ્ટા TF ની મદદથી આપણે જે દ્રાવ્ય પદાર્થ છે એનો અનુભાર શોધીશું. એટલે કે ઠાર બિંદુ અવનયન પરથી ડેલ્ટા TF બરાબર KF * m. આમ તો સૂત્ર એ છે કે ડેલ્ટા TF બરાબર KF * m, સ્મોલ m, જ્યાં સ્મોલ m એ મોલાલિટી છે, પણ મેં એની જગ્યાએ વિસ્તૃત સૂત્ર મૂકેલું છે કે W2/m2 એટલે કે દ્રાવ્યના મોલ છેદમાં W1 એટલે કે દ્રાવકનું વજન. હવે ઉપર મેં 1000 મૂક્યા છે એટલે આપણે નીચે દ્રાવકનું વજન શું લઈશું? ગ્રામમાં. ચલો હવે આપણને ખબર છે કે આપણી પાસે W1 છે, W2 છે, KF છે અને ડેલ્ટા TF પણ છે. એનો મતલબ કે આપણી પાસે ખાલી એક જ અજ્ઞાત પદ છે જેને આપણે કહીશું M2, જે તમારા દ્રાવ્યનો મોલર દળ છે. એટલે આપણે M2 ને હવે જો સૂત્ર કરતા બનાવીશું તો M2 બરાબર, M2 ને સૂત્ર કરતા બનાવો તો M2 અહીં આવશે, ડેલ્ટા TF નીચે જશે, એટલે કે KF * W2 * 1000 ડેલ્ટા TF * W1. બસ તમારી પાસે દરેક જે સંજ્ઞાઓ છે એની કિંમત તમારી પાસે છે. KF 4.9, W2 2000 એઝ ઇટ ઇઝ, ડેલ્ટા TF 1.62 અને W ની કિંમત કેટલી આવશે? 25. તમે થોડુંક સાદું આપશો તો તમને ખબર છે 25 ચોક 100 એટલે 25 × 40 1000, એટલે 25 જશે, 1000 જશે, અહીં આવશે 40. બસ બાકીના જે પદ રહ્યા છે હવે તમે એમનું ગુણાકાર કરી ભાગાકાર કરીને સાદુરૂપ આપશો તો તમને જોવા મળશે અનુભાર 241.98. કેટલો જોવા મળશે? 241.98 ગ્રામ પ્રતિ મોલ.
વિદ્યાર્થી મિત્રો, આમાં તમને ડેલ્ટા ટીએફ આપેલો છે, એનો મતલબ કે તમે પ્રયોગ કરો છો અને ત્યાર પછી તમને ડેલ્ટા ટીએફ મળે છે, એટલે તમને જે અનુભાર જોવા મળ્યો વિદ્યાર્થી મિત્રો, આને કહેવાશે પ્રાયોગિક મૂલ્ય. અને શું કહેવાશે? પ્રાયોગિક મૂલ્ય. શા માટે મેં આવું લખ્યું છે તમને થોડાક સમય પછી ખબર પડશે કે પ્રાયોગિક મૂલ્ય મેં શા માટે લખ્યું છે. ચલો વિદ્યાર્થી મિત્રો, આ તો થયું તમારા બેન્ઝોઇક એસિડનું પ્રાયોગિક મૂલ્ય. હવે આપણે એનું સૈદ્ધાંતિક મૂલ્ય શોધીશું. સૈદ્ધાંતિક મૂલ્ય એનો મતલબ કે બેન્ઝોઇક એસિડમાં જેટલા પણ પરમાણુઓ છે એનો પરમાણુ ભાર અને એ પરમાણુઓની સંખ્યાનો ગુણાકાર કરી તમે બધાનો એકંદરે સરવાળો કરશો અને જે તમને અનુભાર જોવા મળશે કાં તો જે તમને મોલર દર જોવા મળશે એને કહેવાશે સૈદ્ધાંતિક મૂલ્ય. તો પહેલાં પહેલું એનું અણુસૂત્ર લખીએ આપણે કે C6H5COOH. એનો મતલબ કે પહેલા 6 કાર્બન પરમાણુઓ છે તો 6 × 12, હાઇડ્રોજન છે 5 + 1 એટલે 6, પરમાણુ ભાર 1, 6 × 1, ફરી કાર્બનનો પરમાણુ ભાર 12 છે, પરમાણુ 1 છે 1 × 12, અને ઓક્સિજનના 2 પરમાણુ છે અને જેનો અણુભાર કાં તો પરમાણુ ભાર આવે છે 16 તો 2 × 16. બસ તમે દરેકનું ગુણાકાર કરશો તો 12 × 72, 6, 12 અને 16 × 32, દરેકનો સરવાળો કરશો તો 72 × 90, 90 × 32 122 ગ્રામ પ્રતિ મોલ. વિદ્યાર્થી મિત્રો, આ તમારું સૂત્ર નંબર 2 આવ્યું, જે તમારું કહેવાશે સૈદ્ધાંતિક અથવા સામાન્ય આણ્વીય દર. ડન? હા કે ના? જો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે એક વસ્તુ લખી હતી કે એસિડ દ્વિઅણુ બનાવે. એસિડ શું બનાવે છે? દ્વિઅણુ. એનો મતલબ કે દ્રાવણમાં બેન્ઝોઇક એસિડના 2 અણુ હોવા જોઈએ. જો બેન્ઝોઇક એસિડના એક અણુનો અણુભાર 122 હોય તો તમને ખબર છે કે જ્યારે 2 ભેગા થશે ને તો 122 ના બમણા 244 પણ સમથિંગ જોવા મળશે. અને જુઓ એની કિંમત 242, મતલબ કે ઓલમોસ્ટ સરખું જોવા મળે છે. યાદ કરો, જ્યારે સુયોજન અંશની વાત કરી હતી ત્યારે મેં તમને એસિટિક એસિડનું એક એક્ઝામ્પલ આપ્યું હતું કે એસિટિક એસિડનો અણુભાર આવે છે 60, પણ એ બનાવશે દ્વિઅણુ એટલે દ્રાવણમાં તમને એનો અણુભાર જોવા મળશે 60 × 120 અથવા 122. બસ વિદ્યાર્થી મિત્રો, આ છે સુયોજન પહેલાનો અણુભાર અને આ છે સુયોજન પછીનો અણુભાર. એનો મતલબ કે હવે આપણે વોન હોફને દાખલામાં ઇન્ટ્રોડ્યુસ કરીએ તો વોન હોફ નામના વૈજ્ઞાનિકે તમને એક સૂત્ર આપ્યું હતું કે સામાન્ય મોલર દર કાં તો પછી સુયોજન કે વિયોજન પહેલાનો અણુદર છેદમાં અસામાન્ય મોલર દર એટલે કે સુયોજન કે વિયોજન પછીનો અણુભાર. સુયોજન પહેલાનો કેટલો હતો વિદ્યાર્થી મિત્રો? 122, જે તમારું સૈદ્ધાંતિક મૂલ્ય છે, અને સુયોજન પછીનો એટલે કે જે તમારું પ્રાયોગિક છે 241.98. તમે બંનેનો ગુણોત્તર લેશો તમને જવાબ જોવા મળે છે 0.5041. હવે યાદ કરો, મેં તમને જ્યારે વોન્ટ ઓફ અવયવની વાત કરી હતી તો એમાં કીધું હતું કે જો વોન્ટ ઓફ અવયવનું મૂલ્ય 1 કરતાં ઓછું હોય તો સુયોજન થાય છે. જો વિદ્યાર્થી મિત્રો અહીં વોન્ટ ઓફનું મૂલ્ય 1 કરતાં નાનું છે એનો મતલબ કે જે તમારો બેન્ઝોઇક એસિડ છે એનું તમને સુયોજન જોવા મળે છે અને એમાં લખેલું પણ છે કે એસિડ તમારો શું બનાવે છે? દ્વિઅણુ બનાવે છે. ચલો હવે ચર્ચાને થોડીક આગળ લઈ જઈએ. હવે દ્વિઅણુનો મતલબ શું? યાદ કરો, આપણે એસિટિક એસિડની જ્યારે ચર્ચા કરી હતી તો આપણે એવું લખ્યું હતું કે એસિટિક એસિડ ડબલ વેલ્યુઝ અહીં લખતા હતા આપણે 2 અને અહીં આપણે લખતા હતા એસિટિક એસિડના 2 અણુ. પછી યાદ કરો, આપણે લીધું હતું કે શરૂઆતમાં અહીં 1 આવશે, અહીં 0 આવશે. સંતુલન સમયે આપણે અહીં લખ્યું હતું x/2 અને અહીં લખ્યું હતું આપણે 1 - x. અને ત્યારબાદ આપણે સંતુલન સમયે કુલ મૂળનો સરવાળો કર્યો તો 1 - x + x/2 = 1 - x/2. બસ વિદ્યાર્થી મિત્રો, અહીં હતો એસિટિક એસિડ અને અહીં તમારો આવે છે બેન્ઝોઇક એસિડ. બાકીના દરેક પદ કેવા છે? સરખા છે. એટલે કે શરૂઆતમાં 1 છે તો અહીં શરૂઆતમાં આવશે 0. થોડાક સમય પછી એટલે કે સંતુલન સમયે, શા માટે સંતુલન જોવા મળશે તો એનું કારણ તમને અહીં આપેલું છે કે પ્રક્રિયા પ્રતિવર્તી છે. એનો મતલબ કે પ્રક્રિયાનું ક્યારેય સમાપન થતું નથી. થોડાક સમય પછી તમારા જે પ્રક્રિયકમાંથી નિપજો બને છે, હવે નિપજોમાંથી ફરી પાછી પ્રક્રિયકો બનવાની સ્ટાર્ટ થશે. એટલે આ પ્રક્રિયાઓ ક્યારેય સમાપ્ત થતી નથી. તો માનીએ આપણે કે સંતુલન સમયે આના x મોલ બન્યા અને આના x મોલ વપરાયા, પણ કારણ કે અહીં આગળ દ્વિઅણુ બને છે એટલે આ આવશે x/2 અને અહીં આવશે ખાલી 1 - x. ચલો ક્લિયર? તો કુલ
સંતુલન સમયે કુલ મોલ એમનો સરવાળો કરીશું તો પ્રક્રિયકોના મોલ વત્તા નિપજોના મોલ 1 - x + x/2 તમને ખબર છે કે જો આપણે -1 અને +1/2 નો સરવાળો કરીએ તો જવાબ આપણો આવે -1/2. બસ જે માઇનસ છે ત્યાં આપણે લીધો છે x અને જ્યાં x/2 લેશો તો તમારો જવાબ શું આવશે -x/2. મતલબ કે તમને જવાબ જોવા મળશે 1 - x/2. ચલો હવે આપણે 1/2 નું સૂત્ર વાપરીએ તો યાદ કરો મેં તમને કીધું હતું કે 1/2 નું સૂત્ર એટલે કે સુયોજન પછીના મોલ છેદમાં સુયોજન પહેલાના મોલ. સુયોજન પછીના કુલ મોલ કેટલા આવે છે તો કે 1 - x/2. અને જો તમારા પ્રક્રિયકોનું સુયોજન ના થયું હોય તો શરૂઆતના મોલ કેટલા હતા 1 એનો મતલબ કે અહીં આવશે 1. બસ એટલે કે I બરાબર આવશે 1 - x/2. ફર્ધર જો આપણે x/2 ને સૂત્ર કરતા બનાવીશું તો x/2 નું સ્થાન બદલાશે તો 1 - તમને I જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો આપણી પાસે ઓલરેડી I ની કિંમત શોધેલી જ છે આપણે તો એ કિંમત મૂકશો 1 - 0.5041 તો એનો જવાબ આવશે તમારો કેટલો 0.496. બસ હવે તમે x/2 માંથી x ને બનાવશો સૂત્ર કરતા તો આગળનું સ્ટેપ આવશે 2 × 0.496. તમે બંનેનો ગુણાકાર કરશો તો તમારો જવાબ આવશે 0.992. આ તમારું છે વિયોજન અંશ. આ શું તમારો વિયોજન અંશ. આ તમારે ટકા શોધવા હોય તો આના ગુણ્યા 100 કરશો તો તમારો જવાબ તમને જોવા મળશે 99.2%. કેટલો જવાબ જોવા મળશે 99.2%. આમ બેન્ઝીનમાં બેન્ઝોઇક એસિડનું 99.2% સુયોજન થાય છે જે તમારો આપેલો જવાબ છે. મતલબ કે સુયોજનના ટકા કેટલા આવશે 99.2%. આઈ હોપ તમને દાખલામાં આખી ખબર પડી હશે. કદાચ દાખલામાં ખબર ના પડે તો વિડીયો પોઝ કરીને તમારી થિયરીનો તમે ઉપયોગ કરી શકો છો. કારણ કે દાખલો છે એટલે લગભગ સ્ક્રીનશોટ પાડવાની જરૂર નહીં પડે છતાંય વિડીયો પોઝ કરી અને તમે સ્ક્રીનશોટ પાડી શકો છો. થેન્ક યુ.